गुड मॉर्निंग मित्रों, श्री बनासकांठा कड़वा पाटीदार संस्कार मंडल साइंस कॉलेज पालनपुर में फरीथी आपनुं स्वागत छे। मित्रों, आजे आपणे संकीर्णोनी क्रियाविधिनो अभ्यास करीशुं। तो मित्रों, आजे अपने संकीर्णना जुदा जुदा समघटको बनावा विषय की चर्चा करीशु। तो प्लेटिनम नो संकीर्ण छे पीटी सी ए थ्री एन एच टू सी एन एच थ्री एनओ टू सी एल। आ संकीर्ण तमने जे आपेलो छे ए संकीर्णना जुदा जुदा त्रण समघटको बनावाना छे। तो प्रथम जोईशु, सौ प्रथम एनओ टू समूह ने दाखल करीशु, पछी एन एच थ्री अने त्यारबाद सी एच थ्री एन एच टू समूह ने दाखल करीशु। तो पीटीसीएल फोर नो जे संकीर्ण छे, पीटीसीएल फोर ना संकीर्ण में एनओ टू समूह दाखल करवानी प्रक्रिया प्रथम तो कमा थशे। तो प्लेटिनम साथे जोड़ायेला चार चार जे सी एल परमाणु छे, ये सी एल परमाणु में कोई एक सी एल परमाणु विस्थापन थे। चार चार सी एल परमाणु सामन है एट गमे ते एक सी एल परमाणु विस्थापन थी और त्या एनओ टू समूह दाखल। त्यारबाद बीजा तबक्का में एमाइन्स एन एच थ्री समूह दाखल करवाने थे। तो एन एच थ्री समूह दाखल थाय तरह फरी एक क्लोरिन परमाणु विस्थापन थे और त्या एन एच थ्री समूह दाखल। तो बीजा तबक्का में एनओ टू समूह की ट्रांस असर ने लीधे एनओ टू समूह ट्रांस स्थान में रहेलो सी एल माइनस परमाणु दूर थशे अने ए आयन दूर थी अने त्या एन एच थ्री लिगेन तरीके जोड़ाशे। अने त्रीजा तबक्का में फरीथी एक सी एल माइनस आयन विस्थापन थशे अने त्या सी एच थ्री एन एच टू समूह दाखल थशे। तो एनओ टू अने एन एच थ्री जोड़ाई गया पछी फरीथी एकबीजा ट्रांस स्थान में रहेला बे सी एल परमाणु में कोई एक सी एल परमाणु में विस्थापन थशे अने आना असम घटक आपणने मळशे। त्यारबाद नेक्स्ट जोईशु, सौ प्रथम एनओ टू समूह ने दाखल करीशु, त्यारबाद सी एच थ्री एन एच टू ने दाखल करीशु अने त्यारबाद एन एच थ्री समूह ने दाखल करीशु। तो पीटीसीएल फोर में तमे ख्याल छे प्रमाणे चार चार सी एल परमाणु सी एल माइनस आयन जोड़ेला हे। तो प्रथम तबक्का में सी एल माइनस विस्थापन थे और कोईपण एक सी एल विस्थापन थी और त्या एनओ टू समूह दाखल थे। एनओ टू समूह दाखल थाय त्यारबाद तबक्का में सी एल माइनस आयन दूर थे और एनओ टू समूह की ट्रांस असर ने लीधे एनओ टू ट्रांस स्थान में आएल सी एल माइनस दूर थी सी एच थ्री एन एच टू दाखल थे। तृतीय तबक्का में फरीथी एक सी एल माइनस आयन विस्थापन थशे अने विस्थापन थई एने थ्री समूह दाखल थशे। त्यारबाद मित्रों त्रीजो समघटक छे, सौ प्रथम ट्वाइज एन एच थ्री दाखल करीशु, सी एच थ्री एन एच टू ने दाखल करीशु अने एनओ टू ने दाखल करीशु। तो प्रथम तबक्कामां ट्वाइज एन एच थ्री ने दाखल करवा माटे पीटीसीएल फोर की आजूबाजू रहेला चार सी एल माइनस आयन में गमे ते बे सी एल माइनस आयन विस्थापन थाय बने सामन है एट बने एकबीजा ट्रांसफार में जैसे नहीं बने एकबीजा पास पास जैसे बे सी एल माइनस आयन दूर थे। बीजा तबक्का में एक सी एल माइनस आयन दूर थी एन एच टू ट्रांसफार में रहे सी एल माइनस दूर कर सी एच थ्री एन एच टू समूह दाखल थे। त्यारबाद छेल्ला तबक्का में सी एल माइनस आयन दूर न थता एन एच थ्री दूर थशे एटले बे जे पास पास रहेला एन एच थ्री हता एमांथी सी एच थ्री एन एच टू ट्रांस स्थान में रहेलो एन एच थ्री एनी ए स्थिति में रहेशे अने एना सी स्थान में रहेलो एन एच थ्री दूर थई सी एल माइनस आयन मूल स्थिति में रहेशे एन एच थ्री स्थाने एनओ टू दाखल थशे।
तो ઉપરની પ્રક્રિયાઓ એટલે કે એ બી અને સી આ ત્રણ જે સમઘટકો જોયા તો ત્રણ સમઘટકો બનાવવાની પ્રક્રિયામાં એ અને બી એ પ્રથમ તબક્કામાં સરળ વિસ્થાપન પ્રકારના છે પરંતુ બીજા અને ત્રીજા તબક્કામાં ટ્રાન્સસર ને આધારે વિસ્થાપન થાય અને અંતિમ નિપજ મળે છે જ્યારે બંને પ્રક્રિયાઓના સી ભાગમાં પ્રક્રિયાનો પ્રથમ તબક્કો સરળ વિસ્થાપનનો છે પરંતુ બીજો તબક્કામાં પીટીસીએલ બંધની સરખામણીમાં પીટીએન બંધ મજબૂત હોવાથી એનએસરીની સામે આપેલા સીએલ માઇનસનું વિસ્થાપન થાય છે એટલે કે પીટી અને સીએલ બંધની પરિવર્તનશીલતા અગત્યનો ભાગ ભજવે છે અને ત્રીજો તબક્કો ટ્રાન્સસરને લીધે થાય છે અને અંતિમ નિપજ મળે છે. નેક્સ્ટ જોઈશું સીસ અને ટ્રાન્સસમ ઘટકોની પરખમાં ટ્રાન્સસરની ઉપયોગિતા અથવા તો સંકીર્ણોની ભૌમિતિક સમઘટકતા નક્કી કરવામાં ટ્રાન્સસરની ઉપયોગિતા ચર્ચો. તો ઉદાહરણ તમને બે આપેલા છે. તો સીસ સમઘટક અને ટ્રાન્સસમ ઘટકના ઉદાહરણ તમે આકૃતિમાં જોઈ શકો છો. હવે આ જે સમઘટકો છે એમની પ્રથમ રીતમાં પીટી એનએસ થ્રી ટ્વાઇઝ સીએલ ટ્વાઇઝના સીસ સમઘટકમાં થાયુરિયા ક્રમશઃ ઉમેરવામાં આવે ત્યારે સંકીર્ણમાં રહેલા ચારે લિગેન્ડનું થાયુરિયા લિગેન્ડ વડે વિસ્થાપન થઈ અને પીટી ટીયુ ફોર પ્લસ ટુ સંકીર્ણ બને છે. એટલે કે એમાં રહેલા ચારે જે લિગેન્ડો છે એ લિગેન્ડનું ને પ્રથમ તબક્કામાં બીજા તબક્કામાં એ પ્રમાણે વિસ્થાપન થતું જશે અને છેલ્લે પ્લેટિનમની સાથે ચાર થાયુરિયા લિગેન્ડ જોડાશે. તો આકૃતિ રિયર પ્રક્રિયા આપ જોઈ શકો છો. તો પીટી એનએસ થ્રી ટ્વાઇઝ સીએલ ટ્વાઇઝ પ્રથમ તબક્કામાં એક સીએલ માઇનસ લિગેન્ડ દૂર થશે અને સીએલ માઇનસ દૂર થઈ અને ત્યાં થાયુરિયા જોડાશે. બીજા તબક્કામાં એનએસ થ્રી લિગેન્ડ દૂર થશે અને થાયુરિયા જોડાશે. આ તબક્કો થાયુરિયાની ટ્રાન્સેશનને લીધે થાય છે એટલે સીએલ માઇનસ આયન દૂર ન થતાં એક એનએસ થ્રી લિગેન્ડ દૂર થશે અને એના સ્થાને થાયુરિયા જોડાશે. ત્યારબાદ નેક્સ્ટ તબક્કામાં પ્લેટિનમ સાથે એકબીજાના ટ્રાન્સફારમાં રહેલા સીએલ માઇનસ અને એનએસ થ્રી સમૂહ ની જ્યારે થાયુરિયા વચ્ચે વિસ્થાપનની પ્રક્રિયા થશે એ વખતે પીટીસીએલ બંધ કરતાં પીટીએન બંધ વધારે મજબૂત છે તો ત્યાંથી સીએલ માઇનસ આયન દૂર થશે અને થાયુરિયા જોડાશે અને આ રીતે જોડાયેલા થાયુરિયા એ ચોથા તબક્કામાં એનએસ થ્રી સમૂહનું વિસ્થાપન કરી અને ત્યાં થાયુરિયા જોડાશે અને ઉપર મુજબનો જે સંકીર્ણ છે એ મળી જશે તમને. જો સંકીર્ણ ટ્રાન્સસમ ઘટકમાં ક્રમશઃ થાયુરિયા ઉમેરવામાં આવે તો ફક્ત બે જ સીએલ માઇનસ આયનનું ક્રમશઃ વિસ્થાપન થઈ અને પ્રક્રિયા અટકી જાય છે અને નિપજ તરીકે પીટી એનએસ થ્રી ટ્વાઇઝ ટી ટુ મળે થાયુરિયા ટુ મળે છે. આમ થવાનું કારણ એકબીજાના ટ્રાન્સ સ્થાને એનએસ થ્રી લિગેન્ડો આવેલા હોવાથી બંને ટ્રાન્સ પીટીએન બંધો પરિવર્તિત વર્તનશીલ થતા નથી તેમની ચંચળતા ઓછી હોવાથી પ્રક્રિયા અટકી જાય છે. પ્રક્રિયા જોઈશું મિત્રો. તો પીટી એનએસ થ્રી ટ્વાઇઝ સીએલ ટ્વાઇઝ તો થાયુરિયા લિગેન્ડ વડે ક્લોરિનનું વિસ્થાપન થશે અને એક ક્લોરિન દૂર થઈ ત્યાં થાયુરિયા સમૂહ ઉમેરાશે. નેક્સ્ટ તબક્કામાં થાયુરિયા વડે ફરીથી એક ક્લોરિનનું વિસ્થાપન થશે અને થાયુરિયાના ટ્રાન્સ સ્થાનમાં નવો થાયુરિયા લિગેન્ડ ઉમેરાશે. સમઘટક પારખવાની આ જે પદ્ધતિ છે એને કુર્નિકોવ પદ્ધતિ કહેવામાં આવે છે. નેક્સ્ટ જોઈશું મિત્રો. સીસ અને ટ્રાન્સસમ ઘટકો પારખવાની બીજી કસોટી છે જેમાં સંકીર્ણની ઓક્ઝેલિક એસિડ સાથે પ્રક્રિયા કરાવીને ક્રમશઃ ઓક્ઝેલેટ આયન ઉમેરવામાં આવે છે. તો પીટી સીએલ ટ્વાઇઝ એનએસ થ્રી ટ્વાઇઝ એમાં સિલ્વરની પ્રક્રિયા કરાવી
एक्वा समूह लिगेंड तरीके जोड़ाय छे, तो बे सीएल माइनस आयन नु विस्थापन थई अने बन्ने जगह एक्वा समूह जोड़ाशे। त्यारबाद ऑक्जेलिक एसिडनी प्रक्रिया करवाथी ऑक्जेलेट आयन जोड़ाय छे। આમ બે એચ ટુ ઓ લિગેન્ડને વિસ્થાપિત કરીને એક દંતીય લિગેન્ડ સી ટુ ઓ ફોર માઇનસ ટુ સી સ્થાનમાં જોડાય છે અને કિલેટ સંયોજન બનાવે છે। જ્યારે ટ્રાન્સ સમઘટકની સિલ્વર સાથે સિલ્વરની હાજરીમાં પ્રક્રિયા કરાવવાથી બંને એક્વા સમૂહ એ સી સ્થાનમાં ન જોડાતા ટ્રાન્સ સ્થાનમાં જોડાય છે એકબીજાના, અને ઓક્ઝેલેટ સાથે પ્રક્રિયા કરવાથી પ્રક્રિયા અટકી જાય છે। આમ ટ્રાન્સ સમઘટકમાં એકબીજાના ટ્રાન્સ સ્થાને આવેલા બે સીએલ માઇનસ એચ ટુ ઓ વડે દૂર થઈ બંને એચ ટુ ઓ સ્થાને ગોઠવાયેલા છે, જેથી ઓક્ઝેલિક એસિડમાંનો ઓક્ઝેલેટ આયન અવકાશીય રૂકાવટના કારણે જોડાઈ શકતું નથી અને પ્રક્રિયાઓ અટકી જાય છે। આમ આ રીતે બંને સીસ અને ટ્રાન્સ સમઘટકોને એકબીજાથી અલગ અલગ પારખી શકાય છે। ત્યારબાદ જોઈશું મિત્રો ટ્રાન્સ અસર સમજાવતા સિદ્ધાંતો। તો ટ્રાન્સ સમજાવતા સિદ્ધાંતોમાં ધ્રુવીભવનવાદ અને પાય બંધનવાદ છે। તો આ બંને સિદ્ધાંતોને આધારે ટ્રાન્સ અસરને સમજાવી શકાય છે। તો ધ્રુવીભવનવાદની ચર્ચા કરીશું મિત્રો। તો આ સિદ્ધાંત મૂળભૂત રીતે સ્થિરવાદ છે। આ સિદ્ધાંત ટ્રાન્સ બંધના નિર્બળીકરણ પર ભાર મૂકે છે। ટ્રાન્સ પીટી એ ટુ ટી એક્સ સંકેર્ણમાં ટીની પ્રબળતા ને લીધે એની પ્રબળ ટ્રાન્સ અસર તેની સામે આવેલા સમૂહ એક્સના ધાતુ સાથેના બંધને નિર્બળ બનાવે છે। તો એકબીજાના ટ્રાન્સ સ્થાનમાં લિગેન્ડને ગોઠવવાની જે અસર છે ટ્રાન્સ અસર, તો એની સામેના સ્થાનમાં કઈ રીતે ગોઠવશે, તો જેની ટ્રાન્સ અસરને લીધે એના ટ્રાન્સ સ્થાનમાં આવેલો બંધ હોય એ બંધ નિર્બળ બને અને નિર્બળ બની અને તે સ્થાનમાં રહેલા લિગેન્ડનું વિસ્થાપન થઈ અને નવો સમૂહ જોડાય છે, જે આપ આકૃતિમાં જોઈ શકો છો। તો વીજભાર વિતરણના સંદર્ભમાં આ સિદ્ધાંત એ ટ્રાન્સ અસરને સમજાવે છે। પ્લેટિનમ પર રહેલા પ્રાથમિક વીજભાર સમૂહ ટીમાં દ્વિધ્રુવીય ચાકમાત્રા પ્રેરાય છે, જેને લીધે ધાતુમાં પણ ધ્રુવીકરણ થાય છે અને તેનું દિશામાન એવી રીતે ગોઠવાય છે કે એક્સમાં રહેલા ઋણ વીજભાર સાથે અપાકર્ષણ અનુભવે, પરિણામે સમૂહ એક્સનું પ્લેટિનમ સાથેનું આકર્ષણ ઓછું થાય। આમ આકર્ષણ ઓછું થાય એટલે એમની વચ્ચે રહેલો બંધ પણ લાંબો બને, આમ બંધ જેટલો બંધ લાંબો એટલો નિર્બળ બનશે અને બંધ નિર્બળ બનતા ટી સમૂહની ટ્રાન્સ અસરને કારણે એક્સ સ્થાનમાં રહેલા લિગેન્ડ અથવા એમનું વિસ્થાપન થાય છે। આમ આ સિદ્ધાંતે ધ્રુવીકરણ સમાંતર રીતે સમજાવે છે। ઉપરાંત કેટલાક પ્રયોગોને અંતે જાણી શકાય કે પીડી ટુ અને પ્લેટિનમ ઓરના સદની સરખામણીમાં પ્લેટિનમ ટુમાં ધ્રુવીકરણ વધુ પ્રમાણમાં થાય છે અને તેની ટ્રાન્સ અસર સૌથી વધારે પ્રબળ હોય છે। હવે જોઈશું ધ્રુવીભવનવાદને અનુમોદન આપતા પૂરા। તો આ વાદની મૂળભૂત જરૂરિયાત એ છે કે ધાતુ આયન પોતે ધ્રુવીય હોવો જોઈએ, એટલે જે લિગેન્ડ આવેલો છે એ સોરી જે સંકીર્ણ છે, તો સંકીર્ણમાં રહેલો ધાતુ આયન છે એ ધાતુ આયન ધ્રુવીય હોવો જોઈએ। પ્લેટિનમ ટુ કદમાં મોટું આયન છે, સામાન્ય રીતે આયનનું કદ મોટું હોય તો તેની ધ્રુવીયતા પ્રબળ હોય છે, પરિણામે નિકલ ટુ અને પીડિન ટુમાં ના સંકીર્ણોમાં ટ્રાન્સ અસર સમજાવી શકાતી નથી અને આ હકીકત એ પ્રયોગો સાથે અને પ્રયોગોના પરિણામો સાથે સુસંગત છે। આ સિદ્ધાંત અનુસાર પીટીએ ટુ ટી એક્સ
संकीर्ण में जो लिगेंड टी बहु ध्रुवीय होय एटले के वधारे ध्रुवीय होय तो पीटीएक्स बंद तेना सी स्थान में आवेला पीटीए बंद करता लांबो अने निर्बल होय छे। तो पीटीएक्स बंद ए जो लांबो होय अने निर्बल होय तो तेमनुं केन्द्र वच्चेनुं आकर्षण पण ओछुं होय छे अने ए बंद सरळताथी तूटी शके छे। हवे एनी मर्यादाओ जोईशुं तो आ सिद्धांत एनो सीओ सी एन माइनस सी टू एच फोर जेवा पाईबंधित इलेक्ट लिगेंडनी ट्रांसिस्टर समझावी शकतो नथी। उपरांत आ वात ट्रांसबंधना निर्बळीकरण पर भार मूके छे जेथी ते ट्रांस प्रभाव सुधी सीमित छे। नेक्स्ट जोईशुं मित्रों पाई बंधन वात। तो इथिलीन द्रव्य अल्काइन फॉस्फेन कार्बन मोनोक्साइड वगैरह लिगेंड सहलाई थी पाईबंध में जोड़ाई शकता होवा थी विस्थापन प्रक्रिया की संक्रांति अवस्था स्थिरीकरण करी शके छे तेथी प्रबल ट्रांसफर धरावे छे। जो धातु ने भरायेल डी कक्षको अने लिगेंड ने खाली पी कक्षको वच्चे सम्मिश्रण थाय तो डी पाई पी पाई बंध बने छे जे आप आकृति में जोई शको। डी पाई पी पाई बंद बनवाने लीधे समूह टी अने धातु वच्चे इलेक्ट्रॉन घनता वधे छे ज्यारे पीटीएक्स बंद वच्चे इलेक्ट्रॉन घनता घटे छे परिणामे पीटी ए बंद निर्बल बने छे अने एक्स नु विस्थापन थाय छे। आम पाई बंधनवाद अनुसार प्लेटिनम अने टी वच्चे जे बंद बने ए पीटी टी बंद वच्चे इलेक्ट्रॉन घनता वधारे छे ज्यारे पीटीएक्स बंद वच्चेनी इलेक्ट्रॉन घनता ओछी छे तो इलेक्ट्रॉन घनता ओछी होवाने लीधे एक्स समूहनुं विस्थापन थाय छे। ત્યારબાદ જોઈશું મિત્રો સામાન્ય રીતે લિગેન્ડ વાયની પીટી એ ટુ એક્સ ઉપર પ્રક્રિયા કરવામાં આવે તો જ્યાં ઇલેક્ટ્રોન ઘનતા ઓછી હોય તે ભાગમાં નવું જોડાનાર લિગેન્ડ વાય જોડાય છે અને મધ્યસ્થ સંયોજન પીટી टी ए टू वाई एक्स बने छे जेनो आकार त्रिकोणीय पिरामिड जेवो होय छे जे आप आकृति में जोई शको छो। वाय लिगेंड ज्यारे जोड़ाय त्यारे प्लेटिनम साथे एक्स अने वाय बन्ने जोड़ाय छे अने इंटरमीडिएट एटले के मध्यस्थ संयोजन बने जेनो आकार त्रिकोणीय द्विपिरामिड जेवो होय छे ज्यां एक्स वाय अने टी એ ત્રિકોણના ત્રણ ખૂણા ઉપર અને બંને એ સમતલની ઉપર અને નીચે ગોઠવાય છે જેટી એ પ્રબળ ટ્રાન્સપેરન્ટ હોય ત્યાં સામાન્ય રીતે પીટીએક્સ બંધ નિર્બળ બંધ હોય છે ટી લિગેન્ડ પાઈ બંધકારક હોય તો પણ આમ જ બને તેથી કોઈ પણ બંધનું નિર્બળ બનવું તે ટ્રાન્સપ્રેરક સમૂહની ક્રિયાશીલતા ચોક્કસપણે નક્કી કરવાનો માપદંડ હોઈ શકે નહીં તેથી તે પ્રક્રિયાનો વેગ પ્રક્રિયાની સંક્રાંતિ અવસ્થાની સ્થિરતા દ્વારા સમજાવી શકાય છે એટલે આ જે મધ્યસ્થ સંયોજન મળે તેમાંથી ધીમે ધીમે પીટીએક્સ બંધ નિર્બળ બને ત્યારે પીટી વાય બંધ ધીમે ધીમે પ્રબળ બને એટલે મજબૂત બને તો પીટીએક્સ બંધ નિર્બળ જેમ જેમ બનતો જશે એમ એક્સ સમૂહનું વિસ્થાપન થઈ અને ત્યાં વાય જોડાશે બરાબર। હવે જોઈશું ચેક અને ઓર્ગેલ નામના વૈજ્ઞાનિકોએ એકબીજાથી સ્વતંત્રપણે ટ્રાન્સફર સમજાવવા માટે સક્રિયકૃત સંકીર્ણમાં પાયબંધન વડે સમજાવી આ સંકીર્ણનું બંધારણ ટીબીપી ત્રિકોણીય બાય પિરામિડલ દ્વિપિરામિડલ હોવાનું અનુમાન કર્યું જે આપ જોઈ શકો છો।
तो टी साथ प्लेटिनम टू नू पाई बंधन थता इलेक्ट्रॉन खेचाय छे अने एक्स साथ अपाकर्षण घटे छे अने वायनू जोड़ाण त्वरित बनशे। आम त्रिकोणीय द्विपिरामिडल बनशे अने प्रक्रिया वेग वधशे। संक्रांति अवस्थानी स्थिरता वधे छे। आवी संक्रांति अवस्थानी अवकाशीय भूमिति बदलाती नथी। आथी प्रक्रिया वेग पर वाय अने टी बन्ने नी असर ओछी सरखी थाय छे। आम प्रक्रिया द्विआणवीय प्रकारनी होय छे। थैंक यू मित्रों, आभार।